સ્વાગતમ સર્વત્ર જ્ઞાનમમાં। હું કલ્પેશ ચોટલિયા આપનું સ્વાગત કરું છું। પ્રસ્તુત છે ટક્સ પેઇન્ટ સોફ્ટવેરમાં મેજિક ટૂલ્સનો ઉપયોગ કેવી રીતે કરશો। આ સોફ્ટવેરની લિંક આ વિડીયોની નીચે આપેલી છે। સૌપ્રથમ સોફ્ટવેર પર ડબલ ક્લિક કરો, ત્યારબાદ ટક્સ પેઇન્ટ ઓપન થશે। અહીંથી હું ન્યૂ ક્લિક કરી અને એક જે ફાઇલ નવી બનાવું છું। તમે આમાંથી કોઈ પણ ચિત્ર, સ્ક્રીન, ફોટોગ્રાફ જે દેખાય છે એમાંથી તમારી અનુકૂળતા મુજબનું તમે ચિત્ર પસંદ કરી શકો છો। અહીંયા રંગબેરંગી અને બ્લેક એન્ડ વ્હાઇટ તમામ પ્રકારના ચિત્રો આપેલા છે। ઓપન ઉપર ક્લિક કરું છું। હવે હું મેજિક ઉપર ક્લિક કરી અને ત્યારબાદ અહીંથી એક ફિલ નામનું જે લખેલું છે ચિત્ર તે સિલેક્ટ કરી અને કલર સિલેક્ટ કરું છું। તો તમે જે જગ્યાએ ક્લિક કરશો તો તે જગ્યાએ કલર પૂરાતા જશે આ રીતે। તો મેજિક બ્રશ છે આની આ ઉપરાંત ખાલી એક કલર ફિલ નહીં પણ આ ઉપરાંત બીજા ઘણા બધા અંદર ટૂલ્સ આપેલા છે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ। ઉદાહરણ તરીકે હવે હું એક આ જે મેનુનો ઉપયોગ કરું તો એમાં આ રીતે આખી જાળી આવી જાય છે। તો આ જે છે એક મેજિક ટૂલ્સ છે આપણને આ રીતે ઉપયોગી છે। અહીં બ્રિક એટલે કે આપણે પિક્સેલ શેપમાં જોતો હોય તો એની ઉપર ક્લિક કરશું તો એ પ્રમાણે આવશે। બ્રિક એટલે ઈંટની જેમ આ પિક્ચર આપણું બનતું જશે આ રીતે। વિદ્યાર્થીઓને આ સોફ્ટવેર ઉપયોગ કરવામાં ખૂબ જ મજા આવે છે અને પોતાને ડ્રીમ મુજબના તેઓ ચિત્ર દોરતા હોય છે। અહીં આપણે ચોકથી લખીએ કે ચિત્ર દોરતા હોય તો કેવું લાગે એ પ્રકારનું દોરાયેલું છે। પછી અહીંયા ડ્રીપની મદદથી આ પ્રકારે આખું ચિત્ર બનતું જાય છે। તો ઘણી વખતે જે ટૂલ્સનો ઉપયોગ કરવો હોય વિદ્યાર્થીને તે પ્રમાણે તે ઉપયોગ કરતો જશે। અહીં ફોલ્ડ એટલે પાનું આપણું પાકું વળેલું હોય એ પ્રકારે દેખાય છે। આમાં ઘણા બધા મેજિક માટેના ટૂલ્સ આપેલા છે, તમારે જે અનુકૂળ હોય તે ઉપયોગ કરી શકો છો। આમાં એક સાથે મલ્ટી ચિત્ર દોરાતા જાય છે। આ ઉપરાંત એના જેવા નીચે પણ આપેલા છે। અહીં અમારે રેઇન એટલે કે વરસાદનું ચિત્ર ડ્રો કરવું છે, ટીપા દોરવા છે તો એ રીતે પણ અહીંયા દોરી શકાય છે। અહીંયા મેઘધનુષ્ય અલગ દોરવા માટે અલગ અલગ 3 પ્રકારે આપેલા છે, તમારે જે પસંદ કરવું હોય તે અહીંયા છે। આની મદદથી આ ખૂબ જ સરસ આવી રીતે મેઘધનુષ્ય દોરાતું જાય છે। તમારે ચિત્રને શિફ્ટ કરવું હોય તો એના માટેનું છે। તો આની અંદરના આ પ્રકારના ટૂલ્સનો ઉપયોગ સરળતાથી કરી શકાય છે। ઓકે, થેન્ક યુ। શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો। તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો।